हेलो फ्रेंड्स, गुड मॉर्निंग। આજે આપણે જીપીએસસી કરંટ અફેર્સ આગળ ચલાવીશું, કન્ટિન્યુ કરીશું। લેક્ચર 2 માં આપણે જે જોયેલું, આજે આપણે લેક્ચર 3 પર જઈશું, બરાબર? ચાલો, હું પહેલા જે થોડી સ્લાઇડ છે તે આપણે જે લાસ્ટ લેક્ચરમાં ભણી ગયા છે, બરાબર, તે હું તમને એકવાર રિવાઇઝ કરાવી દઉં છું। ધેટ વોઝ ટોક્યો ઓલિમ્પિક 2020, જે પોસ્ટપોન થયેલું કોરોના વાયરસને લીધે, બરાબર, એના વિશે આપણે ઓલરેડી ભણી ચૂક્યા। આ થોડી જે સ્લાઇડ છે તેના પર જરા એકવાર નજર મારતા જજો, બરાબર? ચાલો, બરાબર, આ જાપાનનું જે ટોક્યો જાપાનમાં થવાનું હતું, બરાબર, જુલાઈથી ઓગસ્ટ દરમિયાન, બરાબર, તો એ પહેલી વાર એવું થયું છે કે ટોક્યો ઓલિમ્પિકને પોસ્ટપોન કરવામાં આવ્યું છે, ઓલિમ્પિકના 124 વર્ષના ઇતિહાસમાં પ્રથમવાર, બરાબર। અને એક વાર આજ સુધી ઓલિમ્પિક નથી થઈ, તે ક્યાં છે, 1940માં, જેને મિસિંગ ઓલિમ્પિક તરીકે ઓળખવામાં આવે છે, બરાબર। આ ઓલિમ્પિક વિશેની થોડી માહિતી છે। ઓલિમ્પિકની જે સુપ્રીમ ઓથોરિટી છે તે કઈ છે, ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી, બરાબર। અને દર ચાર વર્ષે યોજવામાં આવે છે, બરાબર। ચાલો, તમારા માટે હોમવર્કના ટોપિક હતા, આઈ હોપ કે તમે આમ કમ્પ્લીટ કરેલા હશે, બરાબર। ચાલો, એના પછી આપણે જોઈ લો એનસીડીસી વિશે, જે છે નેશનલ સેન્ટર ફોર ડિઝીઝ કંટ્રોલ, બરાબર, જે કોની અંતર્ગત આવે છે, આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયની અંતર્ગત, એના વિશેની થોડી વાતો છે। જે નોડલ એજન્સી છે, જે અત્યારે કોરોનાનું જે પેન્ડેમિક ચાલે છે ભારતમાં, બરાબર, તેના પર નજર રાખે છે કે ભાઈ કઈ રીતની વ્યવસ્થા દેશમાં હશે, બરાબર। આ એના મેજર ફંક્શન છે, એના જે મુખ્ય કાર્ય છે તે આ છે। એનું હેડક્વાર્ટર ક્યાં છે, દિલ્હીમાં છે, અને કોની અંડર કાર્ય કરે છે, ડિરેક્ટર જનરલ ઓફ હેલ્થ સર્વિસીસ, બરાબર, આરોગ્ય વિભાગ જે છે તેના ડિરેક્ટર જનરલની અંતર્ગત કાર્ય કરે છે। મેં તમને હોમવર્કમાં આપેલું કે એના ડિરેક્ટર જનરલ કોણ છે તે તમારે મને શોધીને કહેવાનું, બરાબર। અને પછી છે મિનિસ્ટ્રી ઓફ હેલ્થ એન્ડ ફેમિલી વેલફેર, બરાબર। ચાલો, મિશન રક્ષા જ્ઞાન શક્તિ, જે આપણી શું ભણેલાના વિશે આપણે, કે જે આપણી ડિફેન્સની, જે ડિફેન્સ પ્રોડક્શન માટે જે આપણી ઇન્ટેલેક્ચુઅલ પ્રોપર્ટીની જરૂર છે, બરાબર, આપણે ઘણી બધી ટેકનોલોજી બહારથી ટ્રાન્સફર કરીએ છીએ, તો કેટલા વર્ષો સુધી આપણે બહારથી ટ્રાન્સફર કરતા રહીશું, બરાબર ને? તો આપણા દેશમાં જ એ ટેકનોલોજીનું ધીરે ધીરે ઉત્પાદન થઈ શકે, બરાબર, તે માટે જે આપણે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટીનું સંવર્ધન કરવું જોઈએ તેની આ વાત છે, મિશન રક્ષા જ્ઞાન શક્તિ, બરાબર। હાલના આપણા ડિફેન્સ મિનિસ્ટર છે રાજનાથ સિંહ, બરાબર। વર્લ્ડ ટ્યુબરક્યુલોસિસ ડે વિશે બહુ વિસ્તૃત ચર્ચા કરેલી આપણે, 24મી માર્ચના રોજ ઉજવવામાં આવે છે, બરાબર। અને આ વખતની થીમ કઈ હતી, ઇટ્સ ટાઈમ, બરાબર, ઇન્ડિયાના એફર્ટ છે। જો યુએન દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ 2030 સુધી દુનિયામાંથી આપણે ટ્યુબરક્યુલોસિસને નાબૂદ કરવાનું છે, પરંતુ ભારતે શું નક્કી કર્યું છે કે ભાઈ 2025 સુધી ભારતમાંથી ટ્યુબરક્યુલોસિસ નાબૂદ કરવામાં આવશે, બરાબર। અને એના માટેનું જે પ્રોગ્રામ ચલાવવામાં આવે છે તે કયું કેમ્પેઈન છે, ટીબી હારેગા દેશ જીતેગા, બરાબર। ચાલો, આ ટ્યુબરક્યુલોસિસ વિશેની થોડી વાતો છે। ફેફસાને લગતો રોગ છે, જે બેક્ટેરિયાથી થાય છે, બેક્ટેરિયાનું નામ શું છે, માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ, બરાબર, માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ, એ તમારે યાદ રાખવાનું, બરાબર। એનો ફેલાવો કઈ રીતે થાય છે, સિમ્પટમ શું છે, એની સારવાર શું છે, એ બધું આપણે લાસ્ટ લેક્ચરમાં ચર્ચા કરેલી, બરાબર, એકવાર ખાલી તમારે અહીંયા નજર મારી જવાની, બરાબર। એના પછી આપણે આઈડેક્સ વિશે ચર્ચા કરેલી, બરાબર, કે મિનિસ્ટર જે લઘુ અને મધ્યમ ઉદ્યોગોનું જે મંત્રાલય છે તેના દ્વારા એક આઈડેક્સ નામનું ઇનિશિયેટિવ શરૂ કરવામાં આવ્યું છે, કોના માટે, ડિફેન્સ, જે આપણું રક્ષા મંત્રાલય છે તેને મોડર્ન બનાવવા માટે, તેને નવી નવી ટેકનોલોજીથી સુસજ્જ કરવા માટે, બરાબર। અને ક્યારે શરૂ કરવામાં આવેલું છે, આ એપ્રિલ 2018માં, બરાબર। એમએસએમઈના આપણા મંત્રી કોણ છે અત્યારે, તે તમારે મને શોધીને કહેવાનું, બરાબર। ચાલો, અને આઈડેક્સ જો કોના દ્વારા ફંડ કરવામાં આવે છે, ડિફેન્સ ઇનોવેશન ઓર્ગેનાઇઝેશન, આપણે જે જીપીએસસી કરંટ અફેર્સ લેક્ચર 2 થઈ ગયો, બરાબર, તેમાં આના વિશે વિસ્તૃત ચર્ચા કરી છે, હમણાં નેક્સ્ટ સ્લાઇડમાં હું તમને ફરી પાછું એકવાર બતાવી દઉં, ડિફેન્સ ઇનોવેશન ઓર્ગેનાઇઝેશન, બરાબર, જે એક્ઝિક્યુટિવ આર્મ ઓફ ડીઆઈઓ છે, બરાબર, જો આયુ, બરાબર, ડીઆઈઓ ઇઝ નોન પ્રોફિટ કંપની રજિસ્ટર્ડ અંડર સેક્શન 8 ઓફ કંપનીઝ એક્ટ 2013, બરાબર। અને તેના ફાઉન્ડિંગ મેમ્બર કોણ છે, એ છે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ અને ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ। આના માટે મેં તમને એક હોમવર્ક આપેલું કે એચએએલ કયા 4 દેશોમાં પોતાનું લોજિસ્ટિક ઊભું કરવાનું નક્કી કર્યું છે, બરાબર। મેં કોમેન્ટ જોઈ, પણ હજુ સુધી મને કોઈએ પણ કોમેન્ટમાં એ શોધીને કીધું નથી, બરાબર।
થોડું સિરિયસલી લઈને જે હોમવર્ક આપવામાં આવે છે તમને લેક્ચર્સ દરમિયાન, એને થોડું સિરિયસલી લઈને ટ્રાય કરો કે તમે એના જવાબ જાતે શોધી શકો. એક્સ્ટ્રાડિશન પ્રત્યાર પણ સંધિ વિશે પણ આપણી વાત થઈ ગઈ બરાબર. કયા દેશ સાથે કરવામાં આવી છે? ભારત અને બેલ્જિયમ બરાબર. જ્યારે કોઈ એક દેશનો ગુનેગાર જ્યારે બીજા દેશમાં હશે બરાબર, બેલ્જિયમમાં જો ભારતનો કોઈ ગુનેગાર હશે અને બેલ્જિયમનો કોઈ ગુનેગાર જો ભારતમાં હશે, તો એની લીગલ રીતે બરાબર કાયદાકીય રીતે એની આપ લે કરવાની સંધિ કરવામાં આવી છે બરાબર. અને કયા કયા ક્ષેત્રો માટે આ સંધિ કરવામાં આવી છે? તો એ છે આતંકવાદ, ઇકોનોમિક ઓફેન્ડર્સ અને અધર ક્રિમિનલ્સ બરાબર. અને અન્ય કોઈ ગુનાઓ હોય તો બરાબર, મુખ્યત્વે કોના માટે છે? આતંકવાદ અને જે પૈસાની લેવડ દેવડ અંગેના, જે પૈસાના ગોટાળા અંગેના જે ગુનેગારો છે બરાબર, તે લોકો માટે આ સંધિ કરવામાં આવેલી છે બરાબર. આ તમારી વાત છે એક્સ્ટ્રાડિશનની બરાબર, જેનો આપણી પાસે એક્ટ છે ઇન્ડિયન એક્સ્ટ્રાડિશન એક્ટ, ભારતીય પ્રત્યાર્પણ અધિનિયમ 1962 બરાબર. તો આ તમારે એક યાદ રાખવાનું બરાબર. ચાલો, અને આ એના મુદ્દાઓ છે કે જે બેલ્જિયમ સાથે જે સંધિ કરવામાં આવી છે તેમાં કયા કયા મુદ્દાઓનું ધ્યાન રાખવામાં આવ્યું છે, આપણે લાસ્ટ સ્લાઇડમાં આની વિસ્તૃત ચર્ચા કરી બરાબર. ચાલો, આજે આપણે શરૂઆત કરીશું વર્લ્ડ વોટર ડે થી બરાબર. જળ દિવસ બરાબર ક્યારે ઉજવવામાં આવે છે? તો કે ઉજવવામાં આવે છે 22 માર્ચ દર વર્ષે બરાબર. 22 માર્ચ ના રોજ ઉજવવામાં આવે છે, અને જેમ નામ સજેસ્ટ કરે છે, ઇટ ફોકસિસ ઓન ધી ઇમ્પોર્ટન્સ ઓફ ફ્રેશ વોટર બરાબર. જળ સંવર્ધન કઈ રીતના કરી શકાય બરાબર, તે બાબતેની જાગૃતિ ફેલાવવા માટે વિશ્વ જળ દિવસ ઉજવવામાં આવે છે બરાબર. ક્યારથી આ દિવસ ઉજવવામાં આવે છે? ધ વર્લ્ડ વોટર ડે હેઝ બીન ઓબ્ઝર્વડ સિન્સ 1993, 1993 થી આ દિવસની ઉજવણી કરવામાં આવે છે બરાબર. થીમ ફોર 2020 બરાબર, 2020 માટેની જે આપણી થીમ હતી તે કઈ હતી? વોટર એન્ડ ક્લાઇમેટ ચેન્જ બરાબર. વોટર એન્ડ ક્લાઇમેટ ચેન્જ, જળ અને જળવાયુ પરિવર્તન બરાબર. વોટર એન્ડ ક્લાઇમેટ ચેન્જ વિચ એમ્સ ટુ એક્સપ્લોર ઇન્ટર રિલેશન બિટવીન વોટર એન્ડ ક્લાઇમેટ ચેન્જ બરાબર. જળવાયુ પરિવર્તન, જે ક્લાઇમેટ ચેન્જ છે, તે અને પાણી કઈ રીતે એકબીજા સાથે સંકળાયેલા છે બરાબર, તેનું સંશોધન કરવા માટે, તેનું અધ્યયન કરવા માટે આ વખતની થીમ શું રાખવામાં આવેલી છે? વોટર એન્ડ ક્લાઇમેટ ચેન્જ. અ કોર ફોકસ ઓફ વર્લ્ડ વોટર ડે સપોર્ટ ધી અચીવમેન્ટ ઓફ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ 6, વોટર એન્ડ સેનિટેશન ફોર ઓલ બાય 2030 બરાબર. આપણે જે 17 SDG છે બરાબર, આપણે જે એક ઇન્ડેક્સ લખેલો SDG ઇન્ડેક્સ બરાબર, તેમાં આપણે 17-17 ઇન્ડેક્સ આપણી નોટબુકમાં લખેલા છે. વિડીયો પોસ્ટ કરીને એકવાર નજર મારવાની કે ગુજરાત કયા કયા સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલમાં પ્રથમ ક્રમાંકે છે બરાબર. આપણે 17-17 ગોલ લખેલા છે, એનો જે છઠ્ઠો ગોલ છે તે શું છે? વોટર એન્ડ સેનિટેશન બરાબર, જળ અને સ્વચ્છતા બરાબર. દરેકને મળે ક્યાં સુધીમાં? 2030 સુધીમાં બરાબર. યુએન દ્વારા ગોલ નક્કી કરવામાં આવ્યા છે, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ, જેને 2030 સુધી દરેક દેશ અચીવ કરવાની ધ્યેય રાખેલો છે બરાબર. ઇન એડિશન ટુ ઇટ, ધ ઇન્ટરનેશનલ ડિકેડ ફોર એક્શન ઓન વોટર ફોર સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ઇઝ બી ઓબ્ઝર્વ. 2018 થી 2028નો જે દાયકો છે, જે દશક છે બરાબર, આ 10 વર્ષોને શું કયા તરીકે ઓળખવામાં આવી છે? ઇન્ટરનેશનલ ડિકેડ ફોર એક્શન ઓન વોટર ફોર સસ્ટેનેબલ ડેવલપમેન્ટ બરાબર. એક વાત તમારે યાદ રાખવાની, these observances serve to reaffirm that water and sanitation measures are key to poverty reduction, economic growth and environmental sustainability બરાબર. પાણીની, સ્વચ્છ પાણી જો દરેકને પૂરું પડાય તો એ કયા કયા પર અસર કરી શકે? પોવર્ટી રિડક્શન પર અસર કરી શકે, ઇકોનોમિક ગ્રોથ પર અસર કરી શકે, અને તમારી જે પર્યાવરણ સસ્ટેનેબિલિટી છે તેના પર અસર કરી શકે બરાબર. એટલા માટે જળ દિવસ ઉજવવાનું નક્કી કરવાનું. આપણને ખબર છે કે ભારતના ઘણા બધા શહેરો પાણીની સમસ્યાથી, પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે બરાબર. આપણે જોયું કે ભાઈ સાઉથ આફ્રિકાનું કેપટાઉન શહેર છે, જે પાણીની, પાણી પર કટોતી મૂકવામાં આવી છે. આપણે ત્યાં મુંબઈ છે, દિલ્હી છે, ચેન્નઈ છે, અમદાવાદ છે, કલકત્તા છે, પુણે છે, આવા શહેરો ત્યારે ગરમીનો સમયગાળો અને ઓછો વરસાદ થાય બરાબર. એને લીધે ઉનાળો આવતા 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 સુધીમાં એ લોકો શું થાય છે? ધે રેન આઉટ ઓફ વોટર બરાબર. એટલે શહેરના દરેક નાગરિકને પૂરતું પાણી, જે યુએન દ્વારા નક્કી કરવામાં આવ્યું છે કે ભાઈ દરેકને આટલું પાણી દિવસ દરમિયાન મળવું જોઈએ, તેટલું પાણી મળતું નથી બરાબર. અને આ સમસ્યા આવનારા સમય
વધારે વખરવાની છે, બરાબર? તો ભારત જેવા જે દેશો છે, બરાબર, જે વસ્તી વધારો એક મૂળ સમસ્યા છે, પાણીનું સંવર્ધન જરૂરી છે, બરાબર. આ ઉપરાંત પાણી સાથે જોડાયેલી આપણી કેન્દ્ર સરકારની એક બહુ મોટી યોજના છે 2024 સુધી જેને પૂરી કરવાની છે, તેનું નામ છે નલ સે જલ યોજના, બરાબર. કે દરેક ગ્રામ્ય વિસ્તારના જે ઘરો છે, ગ્રામ્ય વિસ્તાર બોલું છું યાદ રાખવાનું, દરેક ગ્રામ્ય વિસ્તારના જે ઘરો છે ત્યાં સુધી તે દરેક ઘરોમાં 2024 સુધી સ્વચ્છ પીવાનું પાણી પહોંચાડવાનું, બરાબર. આ માટે જે હિમાલયન રાજ્યો છે ત્યાં રેશિયો જે ખર્ચ છે તે કઈ રીતના કરવામાં આવશે, કેન્દ્ર જેમ રાજ્યનો જે ખર્ચનો રેશિયો છે તે હશે 90:10, બરાબર. જે નોર્મલ રાજ્યો છે, બરાબર, નોન હિમાલયન જે રાજ્યો છે ત્યાં 50-50%, બરાબર, અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં 100% આ રેશિયો કરવામાં આવશે. તમારે મને કહેવાનું કે કયા રાજ્યએ વધારે ગ્રાન્ટની માંગણી કરી છે નલ સે જલ મિશન માટે, બરાબર. આપણે આ ક્લાસમાં ચર્ચા કરેલી છે, જરા એકવાર તમારી નોટ ખોલવાની અને એમાં જોવાનું કે ભાઈ કયા રાજ્યએ નલ સે જલ મિશન માટે કેન્દ્ર સરકાર પાસે વધારે ગ્રાન્ટની માંગણી છે, બરાબર. તો આ વાતથી તમારી વર્લ્ડ વોટર ડે વિશે, વિશ્વ જળ દિવસ વિશે, બરાબર. આ ઉપરાંતના દિવસો યાદ રાખવાના, જે 22 તારીખે આવે છે, માર્ચ, એપ્રિલ અને મે, બરાબર. 22 માર્ચ વિશ્વ જળ દિવસ, 22 એપ્રિલ પૃથ્વી દિવસ, બરાબર, અર્થ ડે, અને 22 મે વર્લ્ડ બાયોડાયવર્સિટી ડે, બરાબર. તો આ તમારે યાદ. નેક્સ્ટ છે આપણો જે ટોપિક છે તે છે આપણી પાસે ઓલિવ ટર્ટલ, બરાબર. આપણે બહુ પહેલા ઓલિવ રિડલે ટર્ટલ ની વાત કરેલી છે, જે જૂના વિદ્યાર્થીઓ છે તેને ખ્યાલ હશે કે ઓડિશાના એક દરિયા કિનારામાંથી ઓલિવ રિડલે ટર્ટલ બહાર આવતા હતા ત્યારે આપણે એની વાત કરેલી, બરાબર. તો જુઓ, એ જ ટોપિક છે જે ગયા વર્ષે આપણે ભણેલા, તે જ ટોપિક આપણે ફરી પાછું ભણવાનું છે. માસ નેસ્ટિંગ. હવે પહેલા તો માસ નેસ્ટિંગ શબ્દ શું છે, બરાબર. તો આપણને ખબર હોય કે દરિયાઈ જીવો જે છે તે જે નોર્મલી જે જગ્યાએ રહેતા હોય ત્યાં પોતાને ઈંડા નહીં મૂકે, બરાબર. એ લોકો પોતાને ઈંડા મૂકવા માટે કિલોમીટરના કિલોમીટરનો સફર ખેડે, બરાબર. તો જે ઓલિવ રિડલેની પ્રજાતિ છે, ટર્ટલ એટલે દરિયાઈ કાચબો, પહેલા તો તમારે યાદ રાખવાનું. તો ઓલિવ રિડલે નામના જે દરિયાઈ કાચબાની પ્રજાતિ છે તે શું કરે છે, પોતાને ઈંડા મૂકવા માટે જમીન પર આવે છે, અને જે દરિયાઈ રેતી હોય, જે દરિયા કિનારાની જે રેતી છે, બીચની જે રેતી છે, ત્યાં ખાડો કરીને પોતાના દરિયા મૂકે, ત્યાં સેવે, અને પછી એમાંથી જે બચ્ચાઓનો જન્મ થાય તે લોકો સફર કરીને ક્યાં જાય, દરિયામાં જાય, બરાબર. તો ઓડિશાના જે ઋષિકેલિયા રૂકેરી છે, બરાબર, રૂકેરી એટલે જે ઈંડા મૂકવા માટે પશુ પક્ષીઓ ભેગા થતા હોય તેવી જગ્યા, બરાબર. રૂકેરી એટલે જે ઈંડા મૂકવા માટે પશુ પક્ષીઓ ભેગા થતા હોય તેવી જગ્યા. તો ઋષિકુલ્યા જે રૂકેરી છે, આના તમારે ખાસ યાદ રાખવાનું, બરાબર. ઋષિકુલ્યા જે રૂકેરી છે, બરાબર, આ નામ તમારે યાદ રાખવાનું, ઋષિકુલ્યા રૂકેરી જે છે, બરાબર, ઓલિવ રિડલે નામના કાચબાઓ, દરિયાઈ કાચબાઓ માસ નેસ્ટિંગ માટે આવે છે. એક સાથે હજારોની સંખ્યામાં કાચબાઓ ઈંડા મૂકવા માટે દરિયામાંથી બહાર આવે છે, તેને કહેવાય માસ, બરાબર. On the coast of Odisha in India is the largest nesting site for olive ridley, followed by the coasts of Mexico and Costa Rica. બરાબર. તો મેક્સિકો અને દુનિયામાં જો વાત કરીએ તો મેક્સિકો અને કોસ્ટારિકા પછી, બરાબર, જો કોઈ એવી સાઇટ હોય કે જે ઓલિવ રિડલે ટર્ટલ પોતાના માસ નેસ્ટિંગ માટે આવતા હોય તો તે કઈ સાઇટ છે, ઋષિકુલ્યા રૂકેરી, બરાબર. મોસ્ટ આઈએમપી સવાલ તમારા માટે, ઋષિકુલ્યા રૂકેરી જે ક્યાં આવેલો છે, ઓરિસ્સાના દરિયા કિનારે, બરાબર. આ તમારે યાદ રાખવાનું. હવે ભારતમાં અને દુનિયામાં, બરાબર, શું એટલે ટર્ટલને બચાવવા માટે, સંવર્ધન માટે શું સ્ટેપ લેવામાં આવ્યા છે, બરાબર. ધ સ્પીશીઝ ઇઝ રેકગ્નાઇઝડ એઝ વલ્નરેબલ બાય IUCN રેડ લિસ્ટ. IUCN આપણને ખબર છે શું છે, એવી સંસ્થા છે કે જે સંવર્ધન માટે કામ કરે છે, બરાબર, ફળ ફૂલ અથવા તો ફ્લોરા એન્ડ ફોનાના સંવર્ધન માટે કામ કરે છે. દે આર ઓલ્સો પ્રોટેક્ટેડ અંડર સાઇટ્સ અપેન્ડિક્સ 1. સાઇટ્સ સંસ્થા પણ શું છે તે આપણને ખબર છે, બરાબર. દે આર ઓલ્સો લિસ્ટેડ ઓન શેડ્યુલ 1 ઓફ ઇન્ડિયન વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ 1970, બરાબર. એના શેડ્યુલ 1માં આમનો સમાવેશ કરવામાં આવેલો, બરાબર. ઓડિશા ગવર્મેન્ટે
has made it mandatory for trolls to use turtle extruder devices, next specially designed with an exit cover which allows the turtles to escape while retaining the cage. જ્યારે કાચમાં પકડાય કોઈ શિકારી દ્વારા અથવા તો જ્યારે માછલી પકડવા માછીમારો જાય બરાબર, તો ત્યાં એક ખાસ પ્રકારનું સુવિધા રાખવામાં આવી છે દરિયાઈ કાચબાઓ માટે, એનું એમાંથી છટકી શકે બરાબર, જેથી કરીને ભૂલથી પણ આ કાચબાઓનો શિકાર કરી શકે નહીં બરાબર. ઓડિશા ગવર્મેન્ટ દ્વારા એ સુવિધા કરવામાં આવેલી છે બરાબર. તો આપણા માટે મેઇન શું છે, તો તમારે નામ યાદ રાખવાનું ઓલિવ રિડલે ટર્ટલ બરાબર. એ લોકો માસ નેસ્ટિંગ માટે એક સાથે ઈંડા મૂકવા માટે આવે છે. ક્યાં આવે છે, તો કે ઓડિશાના દરિયા કિનારે કઈ જગ્યાએ, ઋષિકુલ્યા રૂકેરી બરાબર, ઋષિકુલ્યા રૂકેરી નામની જગ્યાએ પોતાના ઈંડા મૂકવા માટે આવે છે. અને ભારતની સૌથી મોટી સાઇટ છે જ્યાં ઓલિવ રિડલે ટર્ટલ પોતાના ઈંડા મૂકવા માટે આવે છે બહાર બરાબર. આટલી વસ્તુ તમારે યાદ રાખવાની. ચાલો એક વાર નજર મારી જવાના પર. ઓકે, સ્લાઇડ પોઝ કરીને તમે એકવાર તમારી નોટ બનાવી શકો બરાબર. નેક્સ્ટ આપણી પાસે છે માર્ટિયર્સ ડે બરાબર. શહીદ ક્યારે ઉજવવામાં આવે આપણને ખબર જ છે કે ભાઈ 23મી માર્ચના દિવસે શહીદ દિવસ ઉજવવામાં આવે છે બરાબર. ઇઝ ઓબ્ઝર્વડ એઝ માર્ટિયર્સ ડે. માર્ટિયર્સ ડે એટલે શહીદ બરાબર. અને કેમ ઉજવવામાં આવે છે, તો કે ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને જ્યારે ફાંસી આપવામાં આવેલી, તો એમના સન્માનમાં, એમની યાદમાં આ દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસને જો અમે કીધું તેમ કે શહીદ દિવસ અથવા તો સર્વોદય દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. તો જ્યારે અઘરું પેપર કાઢ્યું હોય અને તમને સર્વોદય દિવસ પૂછેલું હોય, તો તમને ખ્યાલ આવવું જોઈએ કે ભાઈ સર્વોદય દિવસ એ જ શું છે, તો કે તમારો શહીદ દિવસ છે, માર્ટિયર્સ ડે છે, જે ક્યારે ઉજવવામાં આવે છે, 23મી મહિનાનો બરાબર. અને જો 30 જાન્યુઆરીએ જે દિવસ ઉજવવામાં આવે છે બરાબર, 30 જાન્યુઆરીએ શું થયેલું, તો કે મહાત્મા ગાંધીની હત્યા કરવામાં આવી, એને પણ શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો આ બંને ડેટમાં કન્ફ્યુઝન નહીં થાય એટલું હંમેશા યાદ રાખવાનું બરાબર. 30 જાન્યુઆરી ઉજવવામાં આવે છે મહાત્મા ગાંધીની હત્યા થયેલી એટલે એમની યાદમાં, મહાત્મા ગાંધી શહીદ થયેલા તેની યાદમાં ઉજવવામાં આવે છે. જ્યારે 23 માર્ચનો જે દિવસ છે એ ઉજવવામાં આવે છે ભગતસિંહ, સુખદેવ અને શિવરામ રાજગુરુ ફાંસી આપવામાં આવેલી એની યાદમાં. આપણે ઇતિહાસમાં ભણેલા જ છે કે કેમ એ લોકોને ફાંસી આપવામાં આવેલી બરાબર. નેક્સ્ટ સ્લાઇડમાં હું તમને બતાવું બરાબર. ચાલો, ભગતસિંહ, સુખદેવ અને શિવરામને 23મી માર્ચ 1931ના રોજ ફાંસી આપવામાં આવેલી બરાબર. કેમ ફાંસી આપવામાં આવેલી, તો એનું કારણ છે કે એ લોકોએ જ્હોન સેન્ડર્સને ગોળી મારીને એની હત્યા કરેલી બરાબર. જ્હોન સેન્ડર્સ જે કોણ હતા, બ્રિટિશ પોલીસ ઓફિસર બરાબર. 1928માં બરાબર, 1928માં એની હત્યા કરવામાં આવેલી બરાબર. એ લોકો એકચ્યુઅલી હત્યા કોની કરવા માંગતા હતા, જેમ્સ સ્કોટ નામના સુપ્રિન્ટેન્ડન્ટની હત્યા કરવા માંગતા હતા બરાબર. પણ એમણે ધોકાથી બરાબર, ભૂલથી કોની હત્યા કરી દીધી, જ્હોન સેન્ડર્સની હત્યા કરી દીધી. અને એમની હત્યાના આરોપમાં એમને 23 માર્ચ 1931ના રોજ ફાંસી આપવામાં આવેલી બરાબર. ઇટ વોઝ સ્કોટ હુ હેડ ઓર્ડર્ડ લાઠી ચાર્જ વિચ ઇવેન્ચ્યુઅલી લેડ ટુ ડેથ ઓફ લાલા લજપત રાય બરાબર. સ્કોટે શું કરેલું, લાઠી ચાર્જનો ઓર્ડર આપેલો અને જેને લીધે લાલા લજપત રાયનું મૃત્યુ થયેલું. તો લાલા લજપત રાયના બદલો લેવા માટે જ્હોન સેન્ડર્સની હત્યા કરવામાં આવી ભૂલમાં, જે એકચ્યુઅલી હત્યા કોની કરવાની હતી, જેમ્સ સ્કોટની બરાબર. Their lives inspired countless youth and in their death they set an example. આપણને ખબર છે કે પછી ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુની ફાંસી પછી ક્રાંતિની શરૂઆત થઈ બરાબર. લોકો અત્યાર સુધી શું કરતા હતા કે ભાઈ ગાંધીજીનો રસ્તો કયો હતો, અહિંસા. પણ ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુએ અહિંસામાં માનતા નહીં હતા બરાબર. એ લોકોને એવું હતું કે ભાઈ બહુ અહિંસા અહિંસા કરીશું તો આપણને ત્યાં સુધી આપણા ઘણા બધા લોકોની મૃત્યુ થઈ જાય, ઘણા બધા લોકોની જાન જશે, એ લોકો ઈચ્છતા નહીં હતા બરાબર. તો એટલા માટે એ લોકોની યાદમાં 23 માર્ચને શહીદી દિવસ તરીકે ઉજવવા. ચાલો, આગળની સ્લાઇડમાં કઈ ટેકનિકલ ઇશ્યુ હતો એટલે આપણે ફરી પાછું આ ટોપિકથી સ્ટાર્ટ કરીએ બરાબર. તો આપણે જેમ ડિસ્કસ કર્યું બરાબર, આ સ્લાઇડ ઓલરેડી આપણે ડિસ્કસ કરી ચૂક્યા છે કે પહેલી વાર ઇન્ડિયા અને ફ્રાન્સ વચ્ચે બરાબર, ઇન્ડિયા અને ફ્રાન્સ વચ્ચે ફોર ધી ફર્સ્ટ ટાઈમ લા રિયુનિયન આઈલેન્ડ જે છે બરાબર, આઈઓસીની અમે આપણે આગલી સ્લાઇડમાં ઓલરેડી વાત કરી બરાબર. એ પાંચ એના કયા સભ્ય દેશો છે, પાંચ કયા નિરીક્ષક દેશો છે તે તમારે મને કહેવાનું બરાબર. તો એ લોકોએ P-8I એરક્રાફ્ટની મદદથી પેટ્રોલિંગની શરૂઆત કરેલી છે બરાબર. ચાલો,
હવે શું છે આ P-8I એરક્રાફ્ટ બરાબર, તો એનું ઓરિજિનલ નામ છે, આપણે યુએસએ પાસેથી એરક્રાફ્ટ ખરીદેલા છે બરાબર, અને કઈ કંપની બનાવે છે તો કે બોઈંગ નામની કંપની P-8A પોસિડોન એરક્રાફ્ટ બનાવે છે. P-8A પોસિડોન, જેને ભારતીય વેરિયન્ટ જે છે બરાબર, P-8S ઇન્ડિયન વેરિયન્ટ જે એનું છે તેને કયા નામે ઓળખવામાં આવે છે, P-8I એરક્રાફ્ટ બરાબર. અને શું છે તો કે લોંગ રેન્જ બરાબર, લોંગ રેન્જ એન્ટી સબમરીન, લોંગ રેન્જ એન્ટી સબમરીન વેરફેર છે બરાબર, એન્ટી સરફેસ વોરફેર છે બરાબર, ઇન્ટેલિજન્સ જેનો ઉપયોગ ઇન્ટેલિજન્સ સર્વેલન્સ અને રિકોન્સેન્સ મિશન માટે કરવામાં આવે છે બરાબર. અને ભારતે આવા કેટલા એરક્રાફ્ટ ઓર્ડર કરેલા છે તો કે 12 એરક્રાફ્ટ આવા ઓર્ડર કરેલા છે. કોના માટે? નેવી માટે બરાબર, નેવી માટે બરાબર. ચાલો, અને ભારતને ઓલરેડી 8 એરક્રાફ્ટ આવા મળી ચૂકેલા. અનધર 4 એરક્રાફ્ટ આર ઓન શેડ્યુલ્ડ ટુ બી ડિલિવર્ડ ઇન 2020 બરાબર. બાકીના જે એરક્રાફ્ટ છે તે 2020માં બરાબર, જો કોરોના વાયરસ વધારે અફેક્ટ નહીં કરાવનાર, 1-2 મહિનામાં જો COVID-19 વાળો ઇસ્યુ સોલ્વ થઈ જાય તો આપણને જે 8 બાકીના જે 4 એરક્રાફ્ટ છે તે ક્યારે મળી રહેશે? 2020માં મળી રહેશે બરાબર. P-8I is not just responsible for coastal patrolling but is also used for other critical missions like search and rescue, anti-piracy and supporting operations of other arms of the military બરાબર. તો એ માત્ર પેટ્રોલિંગ માટે નથી, કોસ્ટલ પેટ્રોલિંગ માટે નથી બરાબર, પરંતુ સર્ચ એન્ડ રેસ્ક્યુ મિશન માટે, એન્ટી પાયરસી મિશન માટે અને મિલિટરીના કોઈ સપોર્ટિંગ મિશન માટે પણ એ કામ કરે છે બરાબર. તો આ તમારે ધ્યાનમાં રાખવાનું. એના પછી છે આપણી પાસે ઇન્ડિયા ફ્રાન્સ ડિફેન્સ રિલેશન બરાબર. ઇન્ડિયા ફ્રાન્સના ડિફેન્સ રિલેશન કેવા છે તો આપણને ખબર છે કે પાછલા 3-4 વર્ષોમાં આપણા જે રિલેશન છે તે વધેલા છે બરાબર. ફ્રાન્સ અહીંયા આવેલો છે, અહીંયા બેલ્જિયમ છે. જો આગળના ટોપિકમાં આપણે બેલ્જિયમ વિશેની વાત કરીએ તો બેલ્જિયમ અહીંયા આવેલું છે બરાબર. આ તમારે યાદ રાખવાનું બરાબર. ફ્રાન્સ ઇઝ ધી ફર્સ્ટ કન્ટ્રી ટુ ડિપ્લોય લાયસન ઓફિસર બરાબર, લાયસન ઓફિસર એટ ધી ઇન્ડિયન નેવીઝ ઇન્ફોર્મેશન ફ્યુઝન સેન્ટર એઝ અ પાર્ટ ઓફ એફર્ટ્સ ટુ મેરીટાઇમ ડોમેન અવેરનેસ બરાબર. ભારતમાં કોઈએ પોતાનો લાયસન્સ ઓફિસર ડિપ્લોય કર્યો હોય તો એવો કયો એક પ્રથમ કન્ટ્રી છે? ફ્રાન્સ, કે જેથી કરીને આ બંને દેશો વચ્ચેના જે રિલેશન છે બરાબર, ડિફેન્સ રિલેશન જે, મેરીટાઇમ રિલેશન જે છે તે વધી શકે બરાબર. આપણે ઓલરેડી જો આપણને ખબર છે કે 36 રાફેલ જેટ આપણે કોની પાસે ઓર્ડર કરેલા છે? ફ્રાન્સ પાસે બરાબર. અને અહીંયા થોડી વાત છે કે ભાઈ વરુણા એક્સરસાઇઝ આપણે જે છે તે નેવલ એક્સરસાઇઝ છે, ગરુડ એક્સરસાઇઝ ફ્રાન્સ સાથે થાય છે તે એર એક્સરસાઇઝ છે, શક્તિ એક્સરસાઇઝ જે છે તે થાય છે આર્મીની એક્સરસાઇઝ. આ ત્રણ વસ્તુ તમારે, આ ત્રણ એક્સરસાઇઝ તમારે યાદ રાખવાની બરાબર. ફ્રાન્સના સંદર્ભમાં તમને આ કોઈ પણ રીતે પૂછાઈ શકે બરાબર. ચાલો, એના પછી આપણી પાસે છે ગગનશક્તિ. જો ગગનશક્તિ કોની સાથે છે બરાબર, એ તમારે યાદ રાખવાનું. ગગનશક્તિ ઇઝ કન્ડક્ટેડ બાય ધ ઇન્ડિયન એરફોર્સ ટુ શોકેસ ઇટ્સ એર ડોમિનન્સ ઓવર ધી એન્ટાયર એક્સટેન્ડેડ એરિયા ઓફ ઇન્ડિયન ઓશન રિજિયન બરાબર. એ કોઈ દેશ સાથે નથી કરવામાં આવતી, એ માત્ર ને માત્ર ઇન્ડિયન એરફોર્સ દ્વારા કરવામાં આવે છે. ગગનશક્તિ ગરુડા ફ્રાન્સ સાથે, પણ ગરુડા શક્તિ જે છે, ગરુડા શક્તિ તે કોની સાથે કરવામાં આવે છે? જોઈન્ટ મિલિટરી એક્સરસાઇઝ બરાબર, બિટવીન ઇન્ડિયા અને ઇન્ડોનેશિયા બરાબર. અને મિત્ર શક્તિ જે છે, મિત્ર શક્તિ જે છે, ઇન્ડિયા અને શ્રીલંકા વચ્ચેની મિલિટરી એક્સરસાઇઝ. તો આ વસ્તુ પણ તમારે યાદ રાખવાની, એકવાર વિડીયો પોઝ કરીને તમારે જોઈ લેવાનું બરાબર. ચાલો, બરાબર. આ જુઓ, મેં તમને ક્લાસમાં પણ બતાવેલું હતું, આ જે ઇન્ડિયન ઓશન કમિશનના જે સભ્યો છે બરાબર, કોમોરોસ, મડાગાસ્કર, મોરિશિયસ, લારી યુનિયન બરાબર. તો આટલા જે દેશો છે બરાબર, તે તમારા, અને સેશેલ્સ આઈલેન્ડ બરાબર. તો આ 5 જે દેશો છે તમારા, તે તમારા IOCના સભ્યો છે બરાબર. લારી યુનિયન ઇઝ અ ફ્રેન્ચ ઓવરસીઝ ડિપાર્ટમેન્ટ બરાબર, એન્ડ ઓવરસીઝ રિજિયન ઇન ધી વેસ્ટર્ન ઇન્ડિયન ઓશન. ઇટ ઇઝ લોકેટેડ અબાઉટ 420 માઇલ, 680 કિલોમીટર ઇસ્ટ ઓફ મડાગાસ્કર એન્ડ 180 કિલોમીટર સાઉથ વેસ્ટ ઓફ મોરિશિયસ બરાબર. આખો નકશો તમે અહીંયા જોઈ શકો છો બરાબર. 5 દેશોનો બનેલો સમૂહ છે, અને એ લોકોનું જે સંગઠન છે તેને શું કહેવાશે? IOC બરાબર, ઇન્ડિયન ઓશન કમિશન બરાબર. એના પછી જે આપણી પાસે UN વર્લ્ડ હેપીનેસ
બરાબર, જે પબ્લિશ કરવામાં આવ્યો છે, પબ્લિશ્ડ બાય સસ્ટેનેબલ ડેવલપમેન્ટ સોલ્યુશન નેટવર્ક. બરાબર, હેપીનેસ એટલે કેટલા કયા દેશના લોકો કેટલા ખુશ છે પોતાની સરકારથી, પોતાના આસપાસના વાતાવરણથી, રાજકીય વ્યવસ્થાથી, વગેરે વગેરે વગેરે. બરાબર, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ સોલ્યુશન્સ નેટવર્ક, બરાબર, જે નોડલ એજન્સી છે. કોની? યુનાઇટેડ નેશન્સ. બરાબર, યુનાઇટેડ નેશન્સ નોડલ એજન્સી છે આ રિપોર્ટ માટેની. બરાબર, ક્યારે ક્યારે આ રિપોર્ટ પબ્લિશ કરવામાં આવ્યો છે? તો કે 20 માર્ચ 2020 ના રોજ. બરાબર, 20 માર્ચ 2020 ના રોજ. કેમ? બરાબર, કેમ? તો કે માર્ચ 20, બરાબર, કેમ હવે આ જ દિવસ સિલેક્ટ કરવામાં આવ્યો આ રિપોર્ટને પબ્લિશ કરવા માટે? તો કે માર્ચ 20 ઇઝ ડેઝિગ્નેટેડ એઝ ધી વર્લ્ડ હેપીનેસ ડે બાય યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલી ઇન 2012. તો 2012 થી જે માર્ચ 20 નો જે દિવસ છે તેને વર્લ્ડ હેપીનેસ ડે તરીકે ઉજવવામાં આવે છે. બરાબર, એટલા માટે 20 માર્ચ નો દિવસ આ રિપોર્ટ પબ્લિશ કરવામાં આવેલો છે. અને એનો મુખ્ય હેતુ શું છે? ટુ એનાલાઇઝ હાઉ હેપી દેર સિટીઝન્સ પરસીવ ધેમસેલ્સ ટુ બી. બરાબર, એમના સિટીઝન કેટલા હેપી છે. બરાબર, તો એનું જે સર્વૈયું છે તેને કાઢવા માટે આ ખાળવા માટે આ રિપોર્ટ તૈયાર કરવામાં આવેલો છે. બરાબર, એના ટોટલ જે દેશો છે તે કેટલા છે? 156 દેશો છે. બરાબર, 156 દેશો. ભારતનો રેન્ક 2020માં કેટલો છે? 144. બરાબર, 144મો રેન્ક છે ભારતનો. બરાબર, 2019માં ભારતનો રેન્ક હતો 140મો, એટલે આપણે 4 રેન્ક પાછળ ગયા છે. બરાબર, 2019માં આપણને એવું હતું કે આપણે 140મા રેન્ક પર ખુશ છે, અત્યારે આપણે 4 રેન્ક પાછળ જઈને આપણા લોકોને એવું લાગે છે કે આપણે થોડા હવે ઓછા ખુશ છે. બરાબર, એટલે આપણે પાછળ ગયા છે. બરાબર, તો આટલી વસ્તુ તમારે આમાં યાદ રાખવાની. બરાબર, ચાલો નેક્સ્ટ. આના માટે છે શું છે? બરાબર, વર્લ્ડ હેપીનેસ રિપોર્ટ. વર્લ્ડ હેપીનેસ રિપોર્ટ જે 156 દેશોને કવર કરે છે, બરાબર, કયા કયા 6 વેરિયેબલ્સ પર, કયા કયા 6 પરિમાણો પર દેશોને અને તેના લોકો પર અભ્યાસ કરવામાં આવ્યો છે. બરાબર, તો એ છે, જો અહીંયા તમને આપેલું છે, જીડીપી પર કેપિટા. બરાબર, ચાલો, કેટલી જીડીપી છે, પર કેપિટા ઇન્કમ કેટલી છે તેના આધારે, સોશિયલ સપોર્ટ લોકોને કેટલો મળે છે તેના આધારે, હેલ્ધી લાઈફ એક્સપેક્ટન્સી કેટલી છે, બરાબર, કેટલી આરોગ્યને માટેની યોજનાઓ છે તેના માટેની, ફ્રીડમ કેટલી છે, સ્વતંત્રતા કેટલી છે, જેનેરોસિટી કેટલી છે, બરાબર, અને એબસન્સ ઓફ કરપ્શન, ભ્રષ્ટાચાર કેટલું ઓછું છે. તો આ 6 મુખ્ય પરિમાણો પર તમારા જે હેપીનેસ છે તેને માપન કરવામાં આવેલું છે. બરાબર, બરાબર, હવે આ એના વિશેની આપણે જનરલી કોઈ ઇન્ડેક્સ લખતા હોઈએ ત્યારે જે ચર્ચા કરીએ છીએ તે બધા પરિમાણો તમને અહીં આપેલા છે. એના ટોપ પર્ફોર્મર્સ કયા છે? તો કે ફિનલેન્ડ ઇઝ રેન્ક્ડ એઝ વર્લ્ડ હેપીએસ્ટ નેશન ફોર ધી થર્ડ ટાઈમ થર્ડ કોન્સિક્યુટિવ યર. બરાબર, ફિનલેન્ડ સૌથી ખુશ દેશ છે. બરાબર, અને એની સાથે કોણ છે? સ્વિટ્ઝરલેન્ડ સેકન્ડ, ન્યુઝીલેન્ડ થર્ડ અને ઓસ્ટ્રિયા 4th નંબર પર છે. બરાબર, તો એ ટોપ 10ના દેશો છે. લક્ઝમબર્ગ પહેલી વાર ટોપ 10માં એવું છે, તો એ તમારે યાદ રાખવાનું. વિડીયોમાં મેં તમને સ્લાઇડમાં બધી માહિતી આપી દીધી છે. બરાબર, વર્સ્ટ પર્ફોર્મર કયા છે? જે છેલ્લા બોટમ નંબર પર છે તે કયા છે? બરાબર, ધ કન્ટ્રીઝ એટ ધી બોટમ આર ધોઝ એફિલિએટેડ બાય વાયોલેન્ટ કોન્ફ્લિક્ટ્સ એન્ડ એક્સ્ટ્રીમ પોવર્ટી વિથ ઝિમ્બાબ્વે, સાઉથ સુડાન અને અફઘાનિસ્તાન. બરાબર, તો આ 3 વર્સ્ટ પરફોર્મિંગ કન્ટ્રી છે, ઝિમ્બાબ્વે, સાઉથ સુડાન અને અફઘાનિસ્તાન. આપણને ખબર છે કે આ દેશોમાં જે પોલિટિકલ સિચ્યુએશન છે તે બહુ સારી નથી. બરાબર, અને નિરંતર ત્યાં સેના અને રાજકીય પક્ષો વચ્ચે દરારો ચાલ્યા કરતી હોય. બરાબર, ચાલો ઇન્ડિયાઝ પરફોર્મન્સ. તો ઇન્ડિયા પ્રીવિયસલી રેન્ક આપણે આગળ જેમ ચર્ચા કરી તેમ પહેલાં 140 પર હતું, હવે 144 પર આવી ગયું છે. બરાબર, ઇટ્સ રેન્ક ઇઝ વે લોઅર દેન ઇટ્સ નેબર. નેપાલ ઇઝ રેન્ક 92, નેપાળનો રેન્ક છે 92, પાકિસ્તાનનો રેન્ક છે 66 અને બાંગ્લાદેશનો રેન્ક છે 107. બરાબર, તો ઇન્ડિયાઝ ન્યૂ એન્ટ્રન્ટ ટુ ધી બોટમ 15 ગ્રુપ. તો આપણે જુઓ છેલ્લા 15 નંબરમાં આવી ગયા છે. બરાબર, તો જે આપણા માટે બહુ સારી વાત નથી. બરાબર, ચાલો એના પછી આપણે એક
સંસ્થાની ચર્ચા કરવાની છે અને સંસ્થા દ્વારા જે ઇનિશિયેટિવ સ્ટાર્ટ કરવામાં આવ્યું છે તેની ચર્ચા કરવામાં આવે કરવાની છે, બરાબર? તો ટ્રાઇફેડ, જેની ચર્ચા આપણે ઓલરેડી કરી ચૂક્યા છે, ચાલો શું છે પહેલા તો ટ્રાઇફેડ, બરાબર? તો ટ્રાઇફેડ છે તમારું ટ્રાઇબલ કોઓપરેટિવ માર્કેટિંગ ડેવલપમેન્ટ ફેડરેશન ઓફ ઇન્ડિયા. તો જેમ નામ પરથી આપણને ખબર પડે છે કે જે આદિવાસી સમૂહો છે તે લોકોના જે કલા છે, બરાબર, એ લોકોના જે કોઈ એમ્બ્રોઇડરીમાં પારંગત છે, કોઈ આદિવાસી ગ્રુપ કોઈ ચિત્રકળામાં પારંગત છે, તો એ લોકો જે પણ કલામાં અથવા તો જે પણ બિઝનેસમાં પારંગત છે તેને કઈ રીતના પ્રમોટ કરવું, બરાબર, તેને બધું એનું કઈ રીતના માર્કેટિંગ કરવું, બરાબર, તો તેને બધું નિર્ણય કોણ લેશે? ટ્રાઇબલ કોઓપરેટિવ માર્કેટિંગ ડેવલપમેન્ટ ફેડરેશન ઓફ ઇન્ડિયા, જેને ટૂંકમાં આપણે શું કહીશું? ટ્રાઇફેડ. આગળ આપણે જોયેલું કે એ લોકોના જે સાધનો છે, એ લોકોની જે વસ્તુઓ છે, આદિવાસી સમૂહોની જે વસ્તુઓ છે તેને પ્રમોટ કરવા માટે, તેને દેશના દરેક ખૂણે અને આંતરરાષ્ટ્રીય સ્તરે પહોંચાડવા માટે એમેઝોન અને ફ્લિપકાર્ટ સાથે ટ્રાઇફેડે એમઓયુ સાઇન કરેલા છે કે જેથી કરીને એ લોકો સીધા પોતાની સાઇટ પર, એમેઝોન અને ફ્લિપકાર્ટની સાઇટ પર આ જે વસ્તુઓ છે, આ જે પદાર્થો છે તેને મૂકી શકે, અને જેથી કરીને ઘરે ઘરે જે આદિવાસી સમૂહોની જે કળા છે તે પહોંચી શકે, બરાબર. એ લોકોએ એક નવું એક ઇનિશિયેટિવ સ્ટાર્ટ કર્યો છે, નવો પ્રોગ્રામ સ્ટાર્ટ કર્યો છે, જેને નામ આપવામાં આવ્યું છે ટેક ફોર ટ્રાઇબલ્સ, બરાબર, ટેક ફોર ટ્રાઇબલ્સ પ્રોગ્રામ, બરાબર. અને કોની સાથે પાર્ટનરશિપ કરવામાં આવી છે? તો કે ઇન્સ્ટિટ્યૂટ ઓફ નેશનલ ઇમ્પોર્ટન્સ INI સાથે, બરાબર, ટુ ડેવલપ ટ્રાઇબલ એન્ટરપ્રિન્યોરશિપ, કે જે આદિવાસી સમૂહોમાં કઈ રીતે ધંધાને, જે કઈ રીતે વ્યવસાયિક જે પ્રવૃત્તિઓ છે તેને બળ આપી શકાય, તેને વેગ આપી શકાય, તેના માટે આ તમારું પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવેલો છે અને એને નામ આપવામાં આવ્યું છે ટેક ફોર ટ્રાઇબલ્સ, બરાબર. જો અહીંયા મેં તમને બધી માહિતી આપેલી છે, ટેક ફોર ટ્રાઇબલ્સ પ્રોગ્રામ ટુ ટ્રાન્સફોર્મ 5 કરોડ ટ્રાઇબલ એન્ટરપ્રિન્યોર બાય કેપેસિટી બિલ્ડિંગ એન્ડ ઇમ્પાર્ટિંગ એન્ટરપ્રિન્યોરશિપ સ્કિલ્સ ટુ ટ્રાઇબલ ફોરેસ્ટ પ્રોડ્યુસ ગેધર્સ એનરોલ્ડ અંડર ધી પ્રધાનમંત્રી વનધન યોજના. તો પ્રધાનમંત્રી વનધન યોજના અંતર્ગત જે પ્રોડક્ટ છે જેનો પ્રચાર થઈ શકે એમ છે, બરાબર, તો એને ટેક ફોર ટ્રાઇબલ્સ અંતર્ગત બળ આપવામાં આવશે, એન્ટરપ્રિન્યોરશિપ માટેની સ્કિલ ટ્રેનિંગ આપવામાં આવશે, બરાબર, એ લોકોને ટ્રેનિંગ આપવામાં આવશે. ધ પ્રોગ્રામ વિલ એન્શ્યોર હાયર સક્સેસ રેટ ઓફ ટ્રાઇબલ એન્ટરપ્રિન્યોર્સ બાય અનેબલિંગ એન્ડ એમ્પાવરિંગ ધેમ ટુ રન ધર બિઝનેસ વિથ માર્કેટેબલ પ્રોડક્ટ્સ વિથ ક્વોલિટી સર્ટિફિકેશન્સ, બરાબર. તો એ જે લોકો પણ જે આદિવાસી સમૂહો છે, બરાબર, એ લોકો આધિકારિક રીતે, બરાબર, અને એકદમ શું કહેશું તમે, એને એકદમ પદ્ધતિસર, બરાબર, એકદમ પદ્ધતિસર પોતાના જે પદાર્થો બનાવેલા છે એને સર્ટિફિકેશન સાથેનું માર્કેટિંગ કરી શકે સ્કિલ સાથે, બરાબર. તો એ માટેનો આ 30 ડેઝનો ટ્રેનિંગ પ્રોગ્રામ, બરાબર, જો અંડર ધીસ પ્રોગ્રામ ટેક ફોર ટ્રાઇબલ્સ, અંડર ધીસ પ્રોગ્રામ ટ્રેનિંગ વિલ ગો અંડર ગો 30 ડેઝ ટ્રેનિંગ પ્રોગ્રામ ઓવર 6 વીક્સ કમ્પ્રાઇઝિંગ 120 સેશન્સ. તો 120 સેશનનું આયોજન કરવામાં આવશે, 30 દિવસનું એક ટ્રેનિંગ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવશે, જેમાં જે ટ્રાઇબલ સમૂહ છે તે લોકોને જુદી જુદી જ્ઞાન આપવાનું છે, ભાઈ જે તમારા જે પદાર્થો છે, તમારા પદાર્થો કઈ રીતે તમે પદ્ધતિસર એનું માર્કેટિંગ કરી શકો, પદ્ધતિસર એનું વેચાણ કરી શકો, વગેરે વગેરે વગેરે, બરાબર. પાર્ટનર ઇન્સ્ટિટ્યુશન્સ વિલ ડેવલપ કોર્સ કન્ટેન્ટ્સ રેલેવન્ટ ટુ એન્ટરપ્રિન્યોરશિપ ઇન વેલ્યુ એડિશન એન્ડ પ્રોસેસિંગ ઓફ ફોરેસ્ટ પ્રોડ્યુસીસ, બરાબર. તો એ તમારે અહીંયા યાદ રાખવાનું, બરાબર. જુઓ એનું કઈ રીતના કેપેસિટી યુટિલાઇઝેશન કરી શકાય, પ્રોડક્ટનું પોઝિશનિંગ કઈ રીતના કરી શકાય, પ્રોડક્ટ કેટલો મૂકવાનું, એની કિંમત કેટલી રાખવાની, એનું પેકેજિંગ કઈ રીતના કરવાનું, બ્રાન્ડિંગ કઈ રીતના કરવાનું, આ બધી જ વસ્તુઓ, બરાબર, આ બધી જ વસ્તુઓ ટેક ફોર ટ્રાઇબલ્સ પ્રોગ્રામ અંતર્ગત આદિવાસી સમૂહોના જે એન્ટરપ્રિન્યોર છે, જે ધંધામાં સંકળાયેલા લોકો છે, તે લોકોને શીખવાડવામાં આવશે, બરાબર. ચાલો, બરાબર, આ મેં થોડી માહિતી તમને અહીંયા આપેલી છે ટ્રાઇફેડ માટેની. જેમ મેં પહેલા તમને કીધું કે મિનિસ્ટ્રી ઓફ એ કોના માટે કામ કરશે, તો કે જે આદિવાસી સમૂહો જે ધંધામાં જોડાવવા માંગે છે એ લોકોના માર્કેટિંગ માટે કામ કરશે, બરાબર. ધ ટ્રાઇબલ કોઓપરેટિવ માર્કેટિંગ ડેવલપમેન્ટ ફેડરેશન ઓફ ઇન્ડિયા કેમ ઇન ટુ એક્ઝિસ્ટન્સ ઇન 1980
સેવન, બરાબર, 1987માં અસ્તિત્વમાં આવી. ઇટ ઇઝ અ નેશનલ લેવલ એપેક્સ ઓર્ગેનાઇઝેશન ફંક્શનિંગ અંડર. કોની અંડરમાં કામ કરે છે? તો કે મિનિસ્ટ્રી ઓફ ટ્રાઇબલ અફેર્સ, બરાબર, આદિવાસી બાબતોનું મંત્રાલયની અંતર્ગત કામ કરે છે. ધ ઓબ્જેક્ટિવ ઓફ ટ્રાઇફેડ ઇઝ સોશિયો ઇકોનોમિક ડેવલપમેન્ટ, બરાબર, કઈ રીતે એમનું સામાજિક અને આર્થિક ઉન્મૂલન તમે કરી શકો, બરાબર, ઉત્થાપન કરી શકો આદિવાસી સમૂહોનું, બરાબર, ઓફ ટ્રાઇબલ પીપલ બાય ધી વે ઓફ, જુઓ, બાય ધી વે ઓફ માર્કેટિંગ ડેવલપમેન્ટ ઓફ ટ્રાઇબલ પ્રોડક્ટ્સ. આદિવાસી જે પદાર્થો છે આપણી પાસે, આદિવાસી જે વસ્તુઓ છે તેના કઈ રીતે વધુ ને વધુ માર્કેટિંગ કરીને એને ઘર ઘર સુધી દેશમાં પહોંચાડી શકાય તે માટે આ સંસ્થા કામ કરે. બરાબર, આપણને ખબર છે કે ભાઈ ક્રાફ્ટ છે, ટ્રાઇબલ ટેક્સટાઇલ છે, પોટરી છે, જે તમારા માટીથી બનતા જે સાધનો છે, ટ્રાઇબલ પેઇન્ટિંગ છે, બરાબર, તો આ બધી વસ્તુઓને કઈ રીતના લોકોના ઘર બેઠા લોકો સુધી પહોંચાડી શકાય તે માટેનું કામ ટ્રાઇફેડ કરશે. બરાબર, તો આ ટ્રાઇફેડ માટેની જે વાત છે તે તમારે અહીંયા યાદ રાખવાની. ટ્રાઇફેડ હેઝ ઇટ્સ હેડ ઓફિસ લોકેટેડ ઇન ન્યૂ દિલ્હી, બરાબર, ન્યૂ દિલ્હીમાં એની ઓફિસ આવેલી છે અને બીજી 13 જગ્યાએ અલગ અલગ રાજ્યોમાં એની રિજનલ ઓફિસ આવેલી છે. બરાબર, જેનું મુખ્ય કામ છે કે જે રિજનલ આદિવાસી સમૂહો છે તે લોકોની પ્રોડક્ટ્સને કઈ રીતના પ્રચાર કરી શકાય. બરાબર, ચાલો એક વાર પોઝ કરીને તમારે ટ્રાઇફેડ વિશેની માહિતી નોટ ડાઉન કરી લેવાની. બરાબર, ચાલો એના પછી આપણી પાસે છે એક નાનો ટોપિક છે, તે છે અર્પિત. બરાબર, શું છે અર્પિત? તો કે એન્યુઅલ રિફ્રેશર પ્રોગ્રામ ઇન ટીચિંગ. બરાબર, તો તાજેતરમાં લોકસભામાં યુનિયન મિનિસ્ટર ઓફ જે એચઆરડીના આપણા મિનિસ્ટર છે, બરાબર, કોણ છે આપણા એચઆરડીના મિનિસ્ટર? રમેશ પોખરિયાલ નિશંક. બરાબર, તો રમેશ પોખરિયાલ નિશંકે અર્પિત પ્રોગ્રામ વિશે માહિતી આપી. અને એ માહિતી શું છે? પહેલાં તો અર્પિત પ્રોગ્રામ, બરાબર, તો અર્પિત પ્રોગ્રામ ટીચર્સ જે હાયર સેકન્ડરી અથવા તો સેકન્ડરીના જે ટીચર્સ હોય તે લોકો માટેનો ટ્રેનિંગ પ્રોગ્રામ છે. બરાબર, 2018-19ના એક વર્ષમાં 37,199 ટીચર્સને અને 2019-20માં 1,46,919 ટીચરને ટ્રેન કરવામાં આવેલા છે. બરાબર, એવી માહિતી યુનિયન મિનિસ્ટર, કેન્દ્રીય મંત્રી દ્વારા લોકસભામાં આપવામાં આવી. બરાબર, ચાલો, ઇટ ઇઝ એન ઇનિશિયેટિવ ફોર ઓનલાઈન પ્રોફેશનલ ડેવલપમેન્ટ ઓફ 15 લાખ હાયર એજ્યુકેશન ફેકલ્ટી યુઝિંગ ધી મેસિવ ઓપન ઓનલાઈન કોર્સિસ પ્લેટફોર્મ સ્વયં. બરાબર, સ્વયંનો ઉપયોગ કરીને કઈ રીતના પોતાના કોર્સિસ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી શકાય તે માટેની ટ્રેનિંગ છે તે ટીચર્સને આપવામાં આવી. બરાબર, અને એનો એ પ્રોગ્રામનું નામ શું છે? અર્પિત. બરાબર, ફોર ઇમ્પ્લિમેન્ટિંગ અર્પિત સ્પેસિફિક ઇન્સ્ટિટ્યુશન હેવ બીન આઇડેન્ટિફાઈડ એન્ડ નોટિફાઈડ એઝ નેશનલ રિસોર્સ સેન્ટર્સ. બરાબર, કે આ સેન્ટર્સમાં, નેશનલ રિસોર્સ સેન્ટરમાં અર્પિત માટેનું જ્ઞાન તમને આપવામાં આવશે, જે હાયર સેકન્ડરી હાયર એજ્યુકેશન ફેકલ્ટીઝ છે તે લોકોને. બરાબર, એનઆરસીઝ પ્રિપેર ઓનલાઈન ટ્રેનિંગ મટીરિયલ વિથ ફોકસ ઓન લેટેસ્ટ ડેવલપમેન્ટ ઇન અ ડિસિપ્લિન, ન્યૂ ઇમર્જિંગ ટ્રેન્ડ્સ, પેડાગોજિકલ ઇમ્પ્રુવમેન્ટ્સ એન્ડ મેથડોલોજીસ ફોર ટ્રાન્ઝેક્ટિંગ રિવાઇઝડ કરિક્યુલમ. બરાબર, તો એનઆરસી આ માટેના જેટલા પણ તમારા કોર્સિસ છે તે તૈયાર કરશે. બરાબર, ધ ટ્રેનિંગ મટીરિયલ્સ આર અપલોડેડ એન્ડ મેડ અવેલેબલ થ્રુ સ્વયં. આ જે ફેકલ્ટી સુધી બધા જે પ્રોગ્રામ છે તે કેવી રીતે પહોંચાડવામાં આવશે? સ્વયંનો જે પોર્ટલ છે તેના દ્વારા પહોંચાડવામાં આવશે. બરાબર, ચાલો, મેસિવ ઓપન ઓનલાઈન કોર્સિસ શું છે? તો કે ફ્રી વેબ બેઝ ડિસ્ટન્સ લર્નિંગ પ્રોગ્રામ છે. બરાબર, કે જેથી કરીને જે જ્યાં જે વિદ્યાર્થીઓ કોલેજ અટેન્ડ નથી કરી શકતા, બરાબર, દૂર દૂરના ગામડાઓમાં રહેતા હોય અને કોલેજ માની લો કે અટેન્ડ નથી કરી શકતા, કોઈ કારણોસર પોતાનું ભણતર પૂરું નથી કરી શકતા, તો એ લોકો માટેનો ડિસ્ટન્સ લર્નિંગ પ્રોગ્રામ બનાવવામાં આવેલો છે, વેબ બેઝડ. બરાબર, વેબ બેઝડ ડિસ્ટન્સ લર્નિંગ પ્રોગ્રામ છે જિયોગ્રાફિકલી ડિસ્પર્સ્ડ સ્ટુડન્ટ માટે. બરાબર, અને સ્વયં નામનું એક પ્લેટફોર્મ પણ લોન્ચ કરેલું છે સરકારે, જેના દ્વારા આ બધા જે રેકોર્ડેડ ઓડિયો છે કે રેકોર્ડેડ વિડીયો છે તે આ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવામાં આવશે. બરાબર, અને સ્વયં માટેની માહિતી મેં તમને આપેલી છે. સ્વયં પ્લેટફોર્મ ઇઝ ઇન્ડિજિનિયસલી ડેવલપ, એટલે કે સંપૂર્ણપણે ભારતમાં તૈયાર થયેલું આ પ્લેટફોર્મ છે. બરાબર, કોના દ્વારા? તો કે MHRD દ્વારા. બરાબર, આપણું માનવ વિકાસ સંસાધન મંત્રાલય દ્વારા આને તૈયાર કરવામાં આવેલું છે. બરાબર, અને કોની મદદ લેવામાં આવી છે? તો કે માઇક્રોસોફ્ટની મદદ આમાં લેવામાં આવેલી છે. ઇટ ઇઝ ડિઝાઇન્ડ ટુ અચીવ ધી 3 કાર્ડિનલ પ્રિન્સિપલ્સ ઓફ એજ્યુકેશન પોલિસી: એક્સેસ, ક્વોલિટી અને ક્વોલિટી. એક્સેસ, ઇક્વિટી અને ક્વોલિટી.
બરાબર, કે ઘર બેઠા કઈ રીતના લોકો એક્સેસ કરી શકે, લોકોની બરાબરીમાં પહોંચી શકે અને ક્વોલિટી યુક્ત શિક્ષણ મેળવી શકે. બરાબર, તો આ એનો મુખ્ય ધ્યેય છે અને એનો મુખ્ય હેતુ શું છે? તો કે બેસ્ટ ટીચિંગ લર્નિંગ રિસોર્સિસ ટુ ઓલ ઇન્ક્લુડિંગ ધ મોસ્ટ ડિસએડવાન્ટેજ. જે લોકો કોઈ પણ કારણસર, બરાબર, આર્થિક, સામાજિક કે રાજકીય કારણસર ભણવા માટે નથી જઈ શકતા, તે લોકો પોતાના ઘર બેઠા ફ્રી ઓફ કોસ્ટ આ બધા જ કોર્સિસ ને જોઈને ભણી શકે અને જ્ઞાન મેળવી શકે, તે સ્વયંનો મુખ્ય હેતુ છે. ચાલો, તો આટલા આજ માટે આપણે આટલું રાખીએ છીએ. થેન્ક યુ, સ્ટે સેફ, સ્ટે સ્ટુડિયસ. તમારો બહુ પ્રોડક્ટિવ ટાઈમ તમને મળેલો છે 21 દિવસનો, બરાબર. તો 21 દિવસ પછી આમાં આપણને રિગ્રેટ નહીં થવું જોઈએ કે યાર એક્ઝામ માટે હું વાંચી શકતો પણ મેં વાંચ્યું નહીં, બરાબર. તો જણાવો, તમે જાતે વાંચો, કોઈ ટોપિક તમારે રિવાઇઝ કરવાની જરૂર હોય, તમે ઈચ્છતા હો કે હું એને કવર કરું, કમેન્ટમાં મને લખીને જણાવો, આપણે ફરીવાર એને ડિસ્કશન કરી શકીશું, બરાબર. ચાલો, થેન્ક યુ.